હેલો દોસ્તો, આજની વેરાયટી એ ડૉક્ટરની દુશ્મન છે. એટલી બધી હેલ્ધી છે અને ખાવામાં એટલી તો સ્વાદિષ્ટ કે તમે એકવાર ખાશો તો વીકમાં 2 વાર જરૂર ખાશો. અને જો વીકમાં 2 વાર ખાશો તો તમારી હેલ્થ ખૂબ જ સારી બનશે. તમારા હાડકાં એટલા મજબૂત થશે કે કદાચ સાંધાના દુખાવા હશે તો પણ જતા રહેશે અને તમારી ચરબી બરફની જેમ ઓગળશે. અને પીએમ મોદીનું સ્વાસ્થ્યનું રહસ્ય પણ આજની રેસીપીમાં તમને જોવા મળશે. તો રેસીપી ટ્વિસ્ટ સાથે બનાવીશું, તો પૂરી જોજો. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે પહેલી હેલ્ધી વસ્તુ લેશું તે છે સરગવાની શીંગ. સરગવાના તો જેટલા ફાયદા ગણીએ તેટલા ઓછા. 300થી 400 રોગોને દૂર રાખનારા સરગવો લગભગ 4 નંગ જેટલો છે અને તેને મેં આ રીતે એકદમ પાતળા ફોર્મમાં કટ કરી લીધો છે. કદાચ મોટી ચિપ્સ રાખશો તો ચાલશે, પણ એકદમ પાતળી રાખવાની છે આ રીતે. આનું શું કારણ છે હું તમને આગળ જરૂર બતાવીશ. અને આ આપણા ટુકડાને આપણે કુકરમાં ઉમેરી દીધા છે. હવે આપણે આ શીંગને બાફવાની છે. તો બાફવા માટે લગભગ 1 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરશું. વધારે પાણી ઉમેરવાનું નથી. શા માટે તે પણ હું તમને બતાવીશ. અને હવે ઢક્કણ ઢાંકી અને ગેસ ફ્લેમ મીડિયમ રાખી અને 3 સીટી સુધી આપણે બાફીશું. ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. તો ગ્રેવી માટે લગભગ 4થી 5 નંગ જેટલા આપણે મરચાં મિક્સર જારમાં ઉમેરીશું. 2 થી 3 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું. આપણે લસણ ડુંગળી વગર વેરાયટી તૈયાર કરીએ છીએ ને, તો લસણ ડુંગળી નથી ઉમેરેલી, નહીં તો તમે ઉમેરી શકો છો. હવે આપણે આ ગ્રાઇન્ડ કરી એક ચટણી તૈયાર કરી લીધી છે, તો સાઈડ પર રાખી દઈશું. 3 સીટી પછી આપણો સરગવો એકદમ સરસ બફાઈ ગયો છે. મેશ થાય ત્યાં સુધી આપણે બાફવાનો છે. હું તમને બતાવું કે જો સરગવાની શીંગ ટચ કરીએ ને તો માવો અંદરનો બહાર નીકળી જવો જોઈએ. જો આ પલ્પ છે ને તે ટચ કરતાં જ નીકળી જાય છે. આટલે સુધી શીંગને બાફવા માટે આપણે એકદમ પાતળી ચિપ્સ તૈયાર કરેલી હતી અને વધારે પલ્પ પાણીવાળો ના બને એટલા માટે આપણે ઓછું પાણી ઉપયોગમાં લઈ મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કર્યો. તો આટલો સરસ કૂક થઈ ગયો અને હવે તેને ઠંડો કરવાનો છે. તો આપણો સરગવો એકદમ ઠંડો થઈ ગયો છે. હાથથી ટચ કરીએ તો પણ ગરમ ના લાગવો જોઈએ. આટલો ઠંડો થઈ જાય પછી હાથથી આપણે આ સરગવાને મસળવાનો છે, જેથી પલ્પ અલગ થઈ જાય અને તેના છોતા અલગ થઈ જાય. ઘણીવાર ઘણા બધા લોકો છે તે આ છોતાના કારણે સરગવો ખાવાનું પસંદ નથી કરતા. તો આ રીતે વેરાયટી બનાવી તેમને સરગવો ખવડાવી શકો છો અને તેમના ગુણધર્મ તેમને અપાવી શકો છો. હવે આપણે આ રીતે તેના છોતા છે તેને નીચોવીને બહાર કાઢી લઈશું. તો અત્યારે માત્ર છોતા છે, છતાં થોડો પલ્પ હશે તો આગળ આપણે ઉપયોગમાં લઈ લેશું. તો એક તપેલીમાં લેશું. ખાસ વાત તો એ છે કે મેં આગળ કહ્યું ને કે પીએમ મોદીની ફેવરિટ ડિશ છે, કારણ કે તે સરગવો વધારે પડતો ઉપયોગમાં લે છે અને વધારે પડતો ખાય છે. તો કદાચ તેમના સ્વાસ્થ્યનું રહસ્ય આ પણ હોઈ શકે. અને હવે આપણા પલ્પમાં કોઈ છોતા નથી, તો આ તપેલીમાં પણ થોડું પાણી ઉમેરી અને આ રીતે થોડીવાર મસળી લેશું. તો જે સરગવાના શીંગના છોતા છે તે એકદમ પલ્પ સાથે અલગ થઈ જશે. જો હવે બિલકુલ પલ્પ નથી, એકદમ પલ્પ વગરના છોતા તૈયાર છે. તો હવે આ છોતાને આપણે ફેંકી દઈશું અને જે તપેલીમાં રહેલો પલ્પ અને કુકરમાં રહેલો પલ્પ બંને ભેગો કરી દઈશું. હવે વેરાયટી શરૂ થાય છે. તો આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી ને આદુ અને મરચાંની, તે ઉમેરી દઈશું અને લગભગ 2 કપ જેટલી ધોયેલી અને સમારેલી પાલકની ભાજી. આમ તો જો કે લોકો પાલક ઓછી પસંદ કરતા હોય ખાવાની, પણ જે ખાતા હોય એના માટે તો બેસ્ટ. ના ખાતા હોય તો આ રીતે ખવડાવી શકો. ટેસ્ટ પણ આપશે અને હેલ્થ તો સારી બનાવશે જ બનાવશે. તો પાલક ઉમેર્યા બાદ હવે આપણે સૌથી વધુ મહત્ત્વનું છે લોટ કયો લેવાનો. તો મેં અહીંયા મલ્ટીગ્રેન લોટ લીધો છે. આ મલ્ટીગ્રેન લોટ મેં ઘરે જ બનાવેલો છે. તમારે જો રેસીપી જોતી હોય તો મને કોમેન્ટમાં બતાવજો. હું જરૂરથી મલ્ટીગ્રેન લોટ કઈ રીતે ઘરે બને તેની રેસીપી શેર કરીશ. મેં આ 4 કપ જેટલો મલ્ટીગ્રેન લોટ લીધો છે અને માર્કેટમાં કદાચ તમને આ લોટ મળી પણ જશે. જો ના મળે તો તમારે 2 કપ જેટલો ભાખરીનો લોટ લેવાનો, એટલે કે ઘઉંનો કરકરો લોટ અને 2 કપ જેટલો બાજરાનો લોટ મિક્સ કરી શકો છો. તો પણ હેલ્ધી વેરાયટી તૈયાર થશે. હવે 2 નાની ચમચી જેટલું નમક ઉમેરશું, 1 નાની ચમચી જેટલો હળદર પાવડર, 2 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. આપણે 1 ચમચી જેટલી કસ્તુરી મેથી ફ્લેવર અને હેલ્થ માટે હોય તો જરૂર ઉમેરજો. લીલી મેથી પણ ઉમેરી શકાય. અને લગભગ અડધી નાની ચમચી જેટલો ખાવાનો સોડા, ઉપરથી 1 લીંબુનો રસ ઉમેરી દઈશું.
તમારે થોડી મીઠાશ ઉમેરવી હોય તો એકાદ ચમચી જેટલો ગોળ પણ ઉમેરી શકો છો. મને જરૂર નથી તો હું નથી ઉમેરતી. અને હવે આપણે જે સરગવાનો પલ્પ તૈયાર કર્યો છે ને તે થોડો થોડો ઉમેરતા જશું અને આ રીતે મિક્સ કરતા જશું. જરૂર લાગશે તેમ આપણે સરગવાનો પલ્પ યુઝ કરી અને એકદમ સોફ્ટ લોટ તૈયાર કરીશું. રોટલીના લોટ કરતાં પણ વધુ સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. તો જેમ જરૂર લાગશે તેમ જ યુઝ કરશું, વધારે યુઝ નહીં કરીએ. તો મેં આટલો સોફ્ટ લોટ તૈયાર કરી લીધો છે. લગભગ અડધા કપ જેટલો સરગવાનો પલ્પ બચ્યો છે તો હું એરટાઇટ બોક્સમાં પેક કરીને ફ્રીઝમાં રાખી દઉં છું. બીજી કોઈ વેરાયટીમાં ઉપયોગમાં લઈ લઈશ. હવે આપણે એક જારી સ્ટેન્ડ લેવાનું અને તેમાં એકદમ લાઇટવેટ તેલ લગાવવાનું, માત્ર આપણી વસ્તુ ચીપકે નહીં એટલા માટે. અને પછી આ સ્ટેન્ડને ઉકળતા પાણીના બાઉલ ઉપર મૂકી દેવાનું છે. મેં પહેલેથી જ સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે રાખ્યું હતું તો પાણી ઉકળી ગયું છે. હવે આપણે આ રીતે થોડો થોડો હાથમાં લોટ લેવાનો અને લગભગ આ રીતે જે રીતે આપણે મુઠિયા ઢોકળા બનાવીએ ને તે શેપ આપવાનો. તમે ગોળ રાઉન્ડ બનાવી શકો છો, આ રીતે શેપ આપી શકો છો. શેપ તમારી ઈચ્છા મુજબ અને ચોઈસ પ્રમાણે રાખી શકો છો. આ રીતે લગભગ બધા જ જે છે તે આપણે મુઠિયા વાળીને તૈયાર કરતા જશું અને મૂકતા જશું. તો આ રીતે વેરાયટી છે તે તેલ વગરની પણ બનશે. સ્વાદમાં તો એટલી સારી કે લગભગ વીકમાં 2 વાર તમે આ વેરાયટી એકવાર ટેસ્ટ કર્યા પછી જરૂર બનાવશો. અને જો બનાવશો તો તમારી હેલ્થ તો એટલી સારી થઈ જશે કે તમને ખબર પણ નહીં પડે કે આટલી તંદુરસ્તીનો ચમત્કાર ક્યાંથી થયો. હવે હાઈ ગેસની ફ્લેમ પર ઢાંકીને 10 મિનિટ માટે કૂક કરશું. દસેક મિનિટ પછી આપણે ચેક કરવાનું, ચપ્પુથી ચેક કરવાનું. જો ચપ્પુ એકદમ ક્લીન આવે તો સમજવાનું આપણા ઢોકળા છે, મુઠિયા છે એકદમ સરસ અંદર સુધી બફાઈ ગયા છે. જો ચપ્પુ ક્લીન ના આવે તો 5-7 મિનિટ ફરીથી કૂક કરવા માટે સમય આપવાનો. પણ અત્યારે તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ ક્લીન છે, મતલબ આપણા મુઠિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો નીચે ઉતારી દેશું અને નીચે ઉતાર્યા બાદ આ ઢોકળાને એકદમ ઠંડા કરીશું. ઠંડા મતલબ ફ્રીઝમાં નથી રાખવાના, નોર્મલી આ રીતે સ્ટીમ નીકળી જાય ત્યાં સુધી. જો ગરમ ગરમમાં ઢોકળા તમે બહાર કાઢશો તો એકાબીજા સાથે ચીપકેલા મુઠિયા ઢોકળા તૂટી જશે ને ભૂકો થઈ જશે. ઠંડા થઈ ગયા બાદ તમે આરામથી આ મુઠિયા ઢોકળાને અલગ કરી શકો છો. જો હવે હાથમાં પણ નહીં ચીપકે અને ભૂકો પણ નહીં થાય. જેવી રીતે મુઠિયા ઢોકળાને તમે કટ કરી શકો ને તે રીતે કરી શકો. આટલા તો અંદરથી નરમ પણ થયા છે તો ખાવામાં ખૂબ જ મજા આવશે. આને વઘાર કરવાની કોઈ જરૂર નથી મિત્રો, બસ એટલા જ માટે મેં તેલ વગરની વેરાયટી તમારી સાથે શેર કરી છે. જો કે તમારી ઈચ્છા હોય તો તમે જેવી રીતે મુઠિયા ઢોકળાને તેલનો તડકો લગાવી અને વઘારો છો ને તેમ વઘારી શકો છો. પણ હું તમને રિકમેન્ડેડ કરીશ કે એકવાર વઘાર્યા વગર આ વેરાયટી તમે ચા સાથે, દહીં સાથે, ચટણી સાથે, તમારી ઈચ્છા મુજબ કોઈ પણ સાથે ખાઈ શકો છો. ખૂબ મજા આવશે. વેરાયટી એકવાર ટ્રાય કરવા જેવી છે ગાઈઝ, જરૂર ટ્રાય કરજો. સ્વાસ્થ્ય અને સ્વાદનો ખજાનો છે. રેસીપી કેવી લાગે કોમેન્ટમાં ફીડબેક પણ જરૂર આપજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.